નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આજે આપની સાથે હું ચીઝ ગ્રીલ સેન્ડવિચ બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું। આ સેન્ડવિચ હું થોડી અલગ રીતે બનાવું છું। ખૂબ જ ટેસ્ટી બને છે અને બધાને ખૂબ જ પસંદ પડે છે। તો ચાલો બતાવું હું કઈ રીતે બનાવું છું ચીઝ ગ્રીલ સેન્ડવિચ। આ સેન્ડવિચ બનાવવા માટે સૌપ્રથમ આપણે બ્રેડ પર બટર લગાડીશું। અહીં સારા એવા પ્રમાણમાં બટર લગાડવાનું છે, કારણ કે બટરનો ટેસ્ટ આ સેન્ડવિચમાં ખૂબ જ સરસ આવે છે। બટર લગાડી લીધા બાદ આ બ્રેડ પર હવે આપણે ચટણી લગાડીશું। આ ચટણી બનાવવા માટે ફુદીના, કોથમીર તેમજ આદુ, મરચું, લસણ યુઝ કરવામાં આવે છે, જે આ સેન્ડવિચને ટેસ્ટી તો બનાવે જ છે, સાથે ખૂબ જ હેલ્ધી પણ બનાવે છે। ચટણી લગાડી લીધા બાદ હવે બ્રેડની સ્લાઇસ પર આપણે ટોમેટો કેચઅપ લગાડીશું। અહીંયા હું 2 બ્રેડની સ્લાઇસ પર ગ્રીન ચટણી તેમજ 2 સ્લાઇસ પર ટોમેટો કેચઅપ લગાડું છું, પરંતુ અહીંયા બધી જ બ્રેડ પર ગ્રીન ચટણી પણ લગાડી શકાય। સૌપ્રથમ આ બ્રેડ પર કાકડીની સ્લાઇસ મૂકીશું। મિત્રો, સેન્ડવિચ માટે જે ગ્રીન ચટણી બનાવીએ તે થોડી ઘટ રાખવાની છે। હવે તેના પર સ્પ્રિંકલ કરીશું ચાટ મસાલો। અહીંયા આપણે જે વેજીટેબલ્સ લીધેલા છે તે પ્લેન છે, તો થોડો ચાટ મસાલો સ્પ્રેડ કરીએ। ફરી અહીંયા ગાજરની સ્લાઇસ પણ મૂકી દઈએ। ફરી તેના પર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીએ। મિત્રો, આ સેન્ડવિચ બનાવવા માટે હું થોડા સ્પ્રિંગ ઓનિયન પણ યુઝ કરું છું, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે, જેને તમે સ્કીપ પણ કરી શકો છો। થોડા કોથમીર, હવે તેના પર ચપટી મરી પાવડર સ્પ્રિંકલ કરીએ। મરી પાવડર એ ઓપ્શનલ છે, પરંતુ અહીંયા મરી પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે તેના પર મૂકીશું ચીઝ। મિત્રો, મેં અહીંયા પ્રોસેસ ચીઝ લીધેલ છે, પરંતુ આ સેન્ડવિચને વધુ ચીઝી બનાવવા માટે મોઝરેલા ચીઝ પણ અહીંયા લઈ શકાય। અહીંયા સ્વાદ મુજબ ચીઝની ક્વોન્ટિટીમાં વધઘટ કરી શકાય। તેના પર કેપ્સિકમ રાખી દઈએ। હવે તેના પર ટમેટાની સ્લાઇસ, ફરી ચાટ મસાલો સ્પ્રિંકલ કરીએ। ફરી તેના પર થોડા કોથમીર તેમજ બાફેલ બટેટાની સ્લાઇસ મૂકી દઈએ। મિત્રો, મેં જેટલા વેજીટેબલ્સ યુઝ કરેલ છે એમાંથી જે વેજીટેબલ્સ અવેલેબલ ન હોય કે સ્વાદ પસંદ ન હોય તેને તમે સ્કીપ પણ કરી શકો છો। હવે તેના પર ટોમેટો કેચઅપ વાળી બ્રેડ મૂકી દઈએ। હળવા હાથે પ્રેસ કરી લઈએ, જેથી બધું સારી રીતે સેટ થઈ જાય। હવે આ સેન્ડવિચને આપણે ગ્રીલ કરવાની છે। આ સેન્ડવિચ ગ્રીલ કરવા માટે સૌ પ્રથમ ગ્રીલ પેનમાં થોડું બટર મૂકી દઈએ। હવે તેના પર તૈયાર કરેલી સેન્ડવિચ મૂકીએ। ઉપરની તરફ પર થોડું બટર લગાડી દઈએ। સ્ટવની ફ્લેમ સ્લો રાખીને અહીંયા આપણે આ સેન્ડવિચને ગ્રીલ કરીશું। મેશરની મદદથી હળવા હાથે પ્રેસ કરીએ। નીચેની તરફ સરસ ડિઝાઇન ઉપસી આવે છે, તો હવે સેન્ડવિચની સાઈડ ચેન્જ કરી લઈએ। ફરી મેશરની મદદથી કોર્નર સાઈડ પ્રેસ કરી લઈએ। નીચેની સાઈડ પણ સરસ ડિઝાઇન ઉપસી આવેલ છે, તો હવે આ સેન્ડવિચને એક પ્લેટમાં લઈ લઈએ। સેમ વે આપણે બધી જ સેન્ડવિચ ગ્રીલ કરીશું। મિત્રો, અહીંયા આપણી ચીઝ ગ્રીલ સેન્ડવિચ બનીને તૈયાર છે। ખૂબ જ ટેસ્ટી તેમજ ટેમ્પટિંગ બનેલી છે, તો તમે પણ આ રીતે બનાવજો, સાથે તમારા અનુભવો મારી સાથે શેર કરજો, તેમજ મારી આ રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।